Hello kids, how are you all? I hope you all are fine. Okay kids, चलो आज हम एक सरस मजानी वार्ता सांभळवी छे. सांभळवी छे ने आजनी वार्ता छे ने એનું નામ શું છે ખબર છે? મુશક રાજનો ન્યાય. હવે એક વખત એવું બને છે કે સરસ મજાનું જંગલ હોય છે અને જંગલની અંદર છે ને એક ઉંદરોનો ટોળું રહેતું હોય છે અને એક શિયાળ હોય છે. હવે શિયાળ છે ને એ જોવે છે કે આ ઉંદરો ઘણા બધા છે, પણ એને એવું થાય છે કે ઘણા બધા દિવસથી શિકાર મેળો હોતો નથી, ખૂબ જ ભૂખ લાગી હોય છે. અને શિયાળ તો કેવું છે, સ્વભાવે ખૂબ લુચું છે, ગમે તેમ છે એ ફસાવી દે બધા લોકોને, ફસાવી દે ને યુક્તિ દ્વારા. તો એ વિચારે છે કે છે ને મારે આ બધાને શાંતિથી જો આમ મને શિકાર મળે છે ને બેઠા બેઠા, એવી કઈક યુક્તિ કરવી છે, શું કરું? તો એ શું કરે છે ખબર છે? જે આ બધા ઉંદરો રહેતા હોય છે ને એક ઝાડની નીચે બોખોલ હોય છે, એની નીચે બધા ઉંદરો રહેતા હોય છે. તો એની પાસે છે ને એ પોતે બેસી જાય છે. કેવી રીતે બેસે છે ખબર છે કિડ્સ? પોતાનું એક પગ હોય ને એ ઊંચો રાખે અને પોતાનું મોઢું છે ને એ આમ આકાશની તરફ રાખે અને મોઢું ખુલ્લું રાખે, એવી રીતે બેસે છે. તો ઉંદરોનો જે રાજા હતો ને એ આને પૂછે છે શિયાળને કે કેમ તમે આ રીતે બેઠા છો? તો એ શિયાળ છે ને વાત કરે છે કે હું છે ને સૂર્યદેવનો ભક્ત છું, હું સૂર્યદેવની ઉપાસના કરું છું, એટલા માટે હું આ રીતે બેઠું છું. અને જમીન ઉપર છે ને મારો વજન લાગીને ધરતી માતાને એને મેં છે ને મારો એક પગ આવે રીતે ઊંચો રહેલો છે. તો મુસકરાજને તો એમ થઈ જાય છે કે અરે વાહ, શિયાળ તો બહુ સારો છે. પછી એમ કે છે કે પણ એ બધી વાત સાચી, પણ તમે તમારું મોઢું કેમ ખુલ્લું રાખ્યું છે ને આકાશ તરફ કેમ જોવો છો? તો એમ કે છે કે આકાશમાં છે ને હું સૂર્યદેવના દર્શન કરું છું અને મેં મારું મોઢું એટલી ખુલ્લું રાખ્યું છે કે હું ખાલી છે ને હવા જ લઉં છું, બીજું કાંઈ પણ ખોરાક લેતો નથી. વાહ સાંભળી બીજા બધા ઉંદર છે ને એ તો ખૂબ આશ્ચર્ય થઈ ગયા કે વાહ, આપણા જંગલની અંદર તો ભગતરાજ એવા છે, વાહ વાહ વાહ, બધા લોકો છે ને પછી તો એના દર્શન કે આપણે આવા દર્શન કરવા આવશું, શિયાળના દર્શન કરવા આવશું, ભગતરાજના દર્શન કરવા આવશું. અને એ પછી તો બન્યું પણ એવું, બીજા દિવસથી બધા છે ને ઉંદરો એ શિયાળના દર્શન કરવા આવે. તો પછી છે ને બધા ઉંદરો જાતા હોય છે ને, તો શિયાળ શું કરે ખબર છે? છેલ્લો જે ઉંદર હોય ને એ પકડી અને ખાઈ જાય. આવી રીતે દુરુષનો નિયમ બની ગયો કે બધા ઉંદર જાતા હોય એમાંથી છેલ્લો ઉંદર છે એને શું કરી જાય? શિયાળ ખાઈ જાય. હવે થોડા દિવસ થાય છે ને તો જે ઉંદરોનો રાજા છે ને એને પ્રશ્ન થાય છે કે આપણા ઉંદરોનું ટોળું છે એ નાનું કેમ થતું જાય છે અને આ શિયાળનું શરીર છે એ મોટું કેવી રીતે થતું જાય છે? નક્કી મને આમાં કંઈ ગરબડ લાગે છે. અને બીજા બધા એના ઉંદરો હતા એને પણ વાત કરે છે કે તમને નથી લાગતું આપણા ઉંદરો છે એ ઓછા થતા જાય છે? તો બધા ઉંદરો એમ કે છે કે હા મુસકરાજ, અમને પણ એવું જ લાગતું હતું કે આ બધા ઉંદરોને છે ને એ આ શિયાળ એક એક કરીને ખાઈ જાય છે. પછી ઉંદરોના જે રાજા હતા ને મુસક રાજા, એને કહી દીધું કે આવતીકાલની સભામાં છે ને તમે બધા મારી પાછળ રહેજો, હું તમારી આગળ રહીશ જવામાં, બરોબર? અને શિયાળ જો પકડશે ને મને એને કંઈક હું સબક શીખવાડીશ. બધા ઉંદરો છે ને જાતા હોય છે અને આ શું કરે છે, પોતે સૌથી પાછળ રહી જાય છે અને જેવું એને છે ને એના ઉપર તરાપ મારવાની ટ્રાય કરે છે ને એવો આ જે મુસકરાજ હોય છે ઉંદરોનો રાજા એના ઉપર એકદમ મોં ઉપર શું કરી લે છે, એકદમ બચકું ભરી લે છે અને કહે છે કે યસ, આજે તું હવે પકડાઈ ગયો કે આ મારા ઉંદરના ટોળામાંથી તું બધા ઉંદરોને એક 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 કરીને ખાઈ ગયો છો, મારા બધા મિત્રોને તું ખાઈ ગયો છો, હવે નક્કી તને છે ને કંઈક પાઠ ભણાવવો પડશે. આમ યુક્તિ કરી અને મુસકરાજ છે એ આ શિયાળને પકડી લે છે અને પછી તો એને સજા પણ આપે છે. તો જો કિડ્સ, આ સ્ટોરીમાંથી આપણને શું શીખવા મળ્યું કે આપણે કોઈ પણ વસ્તુ છુપાવે ને, આપણે કંઈક ઢોંગ કરીને કે કંઈક આપણે હોય નહીં ને એવું દેખાવાનો પ્રયત્ન કરીને, તો એ વસ્તુ છે ને થોડાક દિવસ ચાલે છે, એકના એક દિવસ છે ને એ વસ્તુ લોકોની ખબર પડી જ જાય છે. ઘણા કિડ્સ દીદીને એમ કે દીદી મને આટલો ટેબલ્સ આવડે છે, પણ દીદીને એક દિવસ તો ખબર પડી જ જશે ને કે યસ આને નથી આવડતા, રાઈટ? આ
તમને એક્ઝામ્પલ આપું, પણ આપણે છે ને આપણે એક પણ વાત કોઈ દિવસ છુપાવી ના જોઈએ, દંભ ના કરવો જોઈએ, એ આ સ્ટોરીમાંથી આપણને શીખવા મળે છે. ઓકે કિડ્સ, ચાલો હવે આપણે ભણવાની શરૂઆત કરીએ. ઓકે કિડ્સ, એક સરસ મજાની સ્ટોરી તો સાંભળી લીધી, ચાલો આજે આપણે એક નવો વર્ણ સ્ટાર્ટ કરવાના છીએ. કયો વર્ણ સ્ટાર્ટ કરશું આપણે? તો કે વર્ણ ફ. કયો વર્ણ સ્ટાર્ટ કરશું? વર્ણ ફ. આગળના સેશનની અંદર આપણે કયો વર્ણ શીખી ચૂક્યા છીએ? તો કે વર્ણ પ. તો પ પછી કયો વર્ણ આવશે? તો કે વર્ણ ફ. પ પછી ફ. ઓકે કિડ્સ, તમને કમાન્ડ ક તો આવડે છે, બધાને આવડે છે ને કમાન્ડ ક? તો એની અંદર ખાલી એક જ સ્ટેપ એડ કરી દેવાથી આપણને આપણો વર્ણ ફ છે એ મળી જશે. જોઈએ હો કઈ રીતે આપણે. તો કે જો આ આપણો કમાન્ડ નો ક છે, એની અંદર ખાલી એક સ્ટેપ એડ કરી દીધું, શું બની ગયું? વર્ણ ફ છે ને. સબ ઇઝી કિડ્સ, તો ચાલો આપણે એક વખત એને જોઈ લઈએ હો કઈ રીતે બને છે. તો કે ચાલો સૌથી પહેલા કમાન્ડ નો ક કરી નાખો, પછી અહીંયાથી આ રીતે આમ ટર્ન થઈ જવાનું, અને પછી શું કરી નાખવાનું? લાઈન કરી નાખવાની, રાઈટ? આવું કરવાથી આપણને ફ મળશે. હવે વર્ણ ફ પરથી કયો શબ્દ બનશે? તો કે ફ ફટાકડાનો ફ. ફ ફટાકડાનો ફ. એના સિવાય બીજો કયો શબ્દ બને કિડ્સ? તો કે ફ છે ને એ ફળનો પણ ફ થાય, રાઈટ? ફળ એટલે કે ફ્રૂટ્સ, એનો પણ શું થાય? ફ થાય, રાઈટ? ચાલો હવે આપણે જોઈએ હો કઈ રીતે ફ બને છે. તો કે સ્ટેપ નંબર 1 2 3, થ્રી સ્ટેપ્સ. અને મેં ભલે ટુ કર્યા પણ સ્લાન્ટિંગ લાઈન કે એક સ્ટેપ તરીકે બની ગઈ, રાઈટ? 1 2 3, 1 2 3, શું બની ગયો? વર્ણ ફ. શું બની ગયું? વર્ણ ફ બની ગયું, રાઈટ? ચાલો કિડ્સ, હવે મોટો મોટો ફ લખવો છે આપણે બોર્ડમાં, એના ઉપર ડ્રેસિંગ કરવું છે ને આપણે બધાને. ચાલો હો આપણે લઈએ મોટો મોટો ફ લખીએ, યસ. હવે એના પર શું કરશું આપણે? ડ્રેસિંગ કરશું. જોઈએ, 1 2 3, હજી એક વખત, 1 2 3, હજી એક વખત જોઈએ, 1 2 3, હજી એક વખત, 1 2 3, ફરી એક વખત, 1 2 3. થ્રી સ્ટેપ્સ માં આપણને આપણો ફ ફટાકડાનો ફ મળી જાય છે, ફ ફળનો ફ મળી જાય છે. ચાલો કિડ્સ, આપણે છે ને અહીંયા મેં ફ પરથી બધા થોડાક શબ્દ લખ્યા છે, એને આપણે જોઈએ. જો સૌથી પહેલા શું લખેલું છે? ફ ફટાકડાનો ફ, એ તો આપણને ખબર જ છે. એના સિવાય તો કે ફ ફળનો ફ, ફળ એટલે કે ફ્રૂટ્સ નો ફ. ત્યારબાદ ફ ફરજનો ફ. આપણે આપણે કહેતા હોય કે આવું કરવું ને, મમ્મી પપ્પાની સેવા કરવી, રિસ્પેક્ટ આપવું, એ તમારી ફરજ છે, તમારે કરવાનું જોઈએ. સાંભળ્યું છે ને એવું? યસ, ફરજ. ત્યારબાદ ફરક. ફરક, ફરક. આપણી ઘણી વાર સાંભળ્યું હશે કે તો બહુ ખીજાય છે ને, તો યાર કઈ ફરક જ નથી પડતો, સાંભળ્યું હોય ને, કાંઈ ની ફેર જ નથી પડતો એનામાં. ફરક. ત્યારબાદ ફર, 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 ફર. મમ્મી છે સાબુદાણાની ફરફર બનાવી કે ની ફરફર, રાઈટ? પછી ફરવું, ફર ફર પરથી ફરવું,
તમારે ફરવા ગયા હતા રાઈટ ત્યારબાદ ફટક ફટક અહીંયા કાનાની ભાષા નિશાન ઉમેરી દઈ તો શું બની જાય ફાટક ટ્રેન જ્યારે આવવાની હોય ત્યારે શું હોય ફાટક બંધ કરી દે કરી દે ને બંધ ફાટક ફટક ત્યારબાદ ફોન ફ પરથી ફન ફન કરીએ ઘણી વખત અમે દીદી સ્કૂલમાં કહીએ તમને કે આપણે ચાલો કે ફન એક્ટિવિટીઝ કરીએ ફન એક્ટિવિટીઝમાં શું કરીએ જે બહુ મજા આવે આપણે એન્જોય કરવાનું એમાં રાઈટ ત્યારબાદ ફાવટ ફાવટ ફાવડીને કે ફાવી જાઉં હવે તમને કોકાના અક્ષરો ઓળખવામાં ફાવટ આવી ગઈ છે ઓળખી શકો છો તમે રાઈટ ત્યારબાદ ફર્નિચર ફર્નિચર લાકડાની ને બધી વસ્તુ હોય તો આપણે શું કહીએ ફર્નિચરની વસ્તુ છે એટલે એવું કરી નાખીએ ઓકે ત્યારબાદ ફાગણ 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 શું છે મહિનો છે ફાગણ મહિનો રાઈટ શ્રાવણ મહિનો ભાદરવો મહિનો એમ હોય ને ફાગણ મહિનાની અંદર શું આવે કે ખબર છે ફાગણ મહિનાની અંદર હોળી આવે રાઈટ ઓકે કિડ્સ ચાલો આપણે બીજી વધુ એક્સરસાઇઝ જોઈએ ઓકે કિડ્સ મેં તમને લાસ્ટ સેશન ની અંદર પણ વાત કરી હતી કે છે ને આપણે કક્કાનું છે એ વારંવાર પુનરાવર્તન કરવું જરૂરી છે હવે તમે ઘણી વખત એવું પણ થશે કે દીદી તમે કેમ વારંવાર કોકો કરાવો છો કેમ કોકો કરાવો છો તો કિડ્સ કોકો છે ને એ તમે 10મા ધોરણમાં આવશો ને તો એ તમારે છે ને એનો ઉપયોગ આવશે જ કારણ કે તમે જેમ જેમ મોટા ગ્રેડની અંદર આવશો ને એમ એની અંદર છે ને તમારે એવો ક્વેશ્ચન આવશે કે શબ્દો આપેલા છે એની કક્કાવારીના ક્રમ પ્રમાણે ગોઠવો તો તમે મોટા થઈ જશો ને તો પણ છે ને કક્કો તો ખૂબ જ ઉપયોગી છે આજે ઘણી વખત ઘણા સ્ટુડન્ટ્સ મોટા થઈ જાય છે ને તો એને છે ને ભૂલ પડે છે કે ટ કોને કહેવાય ડ કોને કહેવાય આડાવડું કરી નાખે છે રાઈટ તો છે ને આપણે નાનપણથી જ એટલું સરસ ક્લિયર કરી નાખવાનું ને કે આપણે મોટા થઈને તો એવી કંઈ તકલીફ જ ના પડે બરાબર ને એટલા માટે દીદી છે તમને વારંવાર કક્કાની પ્રેક્ટિસ કરાવે છે કે જેથી કરીને મોટા થઈને તમને પ્રોબ્લેમ ન થાય તો ચાલો આજે આપણે ફરી એક વખત કક્કો લખવું છે અને કિડ્સ આપણે છે ને એવું કરીએ કક્કો લખી લઈને પછી કક્કાની અંદરથી જેટલા એના અક્ષર છે ને એ બે અક્ષરને ભેગા કરીને એક નવો શબ્દ બનાવો છે કરવું છે આપણે ચાલો ચાલો આપણે કરીએ હો ચાલો સૌથી પહેલા ફટાફટ બોલજો કયો વર્ણ આવશે તો કે વર્ણ ક આવશે કયો વર્ણ આવશે વર્ણ ક ત્યારબાદ શું આવશે ખ ખ પરથી ખટારો ત્યારબાદ શું આવશે વર્ણ ગ ગ પરથી ગણેશ ત્યારબાદ શું આવશે વર્ણ ઘ ઘ સેનો દાસે ઘ ઘડિયાળનો ઘ ત્યારબાદ શું આવશે ચ આવશે ચ સેનો દાસે ચ ચકલી બેનનો ચ ત્યારબાદ છ છ છત્રીનો છ ત્યારબાદ શું આવશે જ છ પરથી જમરૂખ જમરૂખનો જ જ પછી શું આવશે જ જ જમલાનો જ ત્યારબાદ ટ ટ સેનો થશે ભાઈ ટ ટપાલીનો ટ ટપાલીના ટ પછી શું આવશે ઠ ઠ સેનો થશે કિડ્સ તો કે ઠ છે ને એ ઠોડિયાનો થશે હા ઠ ઠ પછી ડ ડ ડબલાના ડ ડબલાના ડ પછી શું આવશે તો કે ઢ ઢગલાનો ઠ હવે જુઓ કિડ્સ મારે છે ને તમને આ લાઈન વિશે થોડુંક સમજાવવું છે કે જુઓ ટ ઠ ડ અને ઢ એ છે ને થોડા થોડા સિમિલર આવે છે ટ ને ઊંધો કરી નાખો તો ડ બની જાય ડ ને ઊંધો કરી નાખો તો ટ બની જાય
એવી જ રીતે ધમા છે એ ઉપરની તરફ છે એ ગોળાકાર છે અને ધમા છે એ નીચેની તરફ ગોળાકાર છે અને જોવામાં આપણને કેવા લાગે છે સિમિલર લાગે છે સરખા લાગે છે માટે આ લાઈન છે ને એ ખાસ ધ્યાનથી લર્ન કરજો કે આના પછી આવે આના પછી આવે મોટા ભાગના કેસ છે ને એ આ લાઈનની અંદર બહુ પ્રોબ્લેમ થતો હોય છે થઈ ગયા આપણને તો ધ્યાન રાખજો આપણે ઓકે ચાલો બોલ બચ્ચી શું આવશે તો કે બોલ હણ આવશે હણ બાણો હણ ત્યારબાદ શું આવશે હણ પછી તો કે ત આવશે ભાઈ તો તસીનું થશે તલવાર નો ત તો તપેલી નો ત તો પછી શું આવશે તો કે થ આવશે થશે નો ઓકે કિડ્સ તો આપણે શું જોયું
તો કે આવી રીતે કોકો લખ્યો એની જ અંદર થી કોઈ પણ બે અક્ષર ને આપણે શું કર્યા અહીંયા ભેગા કર્યા એવું કરવાથી શું મળ્યો આપણને નવો શબ્દ મળ્યો રાઈટ આવી રીતે આપણે બે અક્ષર વાળા શબ્દ બનાવી શકી ત્રણ અક્ષર વાળા ચાર પાંચ જેવી રીતે આપણને મજા આવે એવી રીતે આપણે બનાવી શકશી પછી આપણે આગળ વધારે મૂળાક્ષરો શીખતા જશું ને કિડ્સ એમ એમ છે ને વધારે શબ્દ છે એ બનતા જશે અત્યારે આપણે છે એ અડધા જ મૂળાક્ષર થોડાક જ શીખા છે એટલે થોડા બાકી છે એટલે આપણે થોડાક લિમિટેડ છે એ શબ્દ બનાવી શકીએ રાઈટ ચલો કિડ્સ આ શબ્દ છે ને એક એક વખત રીડ કરી લઈએ બરોબર છે ને ચાલો મારી સાથે તમે પણ બોલજો હો પ ગ ન ખ ગ ઢ પ ફ ઝ ટ જ ડ થ ડ કિડ્સ હવે છે ને તમે આવા સાદા સાદા શબ્દ છે ને એ આરામથી તમે રીડ કરી શકશો અને તમે છે ને તમારી ઘરે ન્યૂઝપેપર મેં આવતું હોય ને તમારા નાના નાના સાદા સાદા શબ્દો હોય ને એને રીડ કરવાની કોશિશ કરજો ઓકે કિડ્સ ચાલો આજના સેશનના અંતે વર્કશીટમાં શું લખશો તો કે વર્કશીટની અંદર વર્ણ ફ બ્લુ બુક યલો બુક અને આપણે ડબલ લાઈન બુક ત્રણેયની અંદર આપણે વર્ણ ફ છે એનું એક વખત લેખન કરશું ઓકે કિડ્સ સાથે સાથે એક વસ્તુ નોટ કરશું કે ક થી ફ સુધીનો કોકો છે એક વખત આપણે આપણી બુકની અંદર લખીશું ઓકે કિડ્સ બાય બાય